આજે હું આવ્યો હતો ભવનાથ, એ પણ આ કડકડતી ઠંડીમાં. ભવનાથમાં મળતો જે સ્પેશિયલી ગિરનારી કાવો છે એ પીવા માટે, પણ અહીંયા આવ્યા પછી એક વિચારે એ પણ આવ્યો કે આ કાવો શું છે અને કેવી રીતે બને છે. આ બધા મિત્રોને પણ હું બતાવું. તો મારી સાથે આ કાવો કેવી રીતે બને છે એ હું તમને બતાવું. ચાલો દોસ્તો, આજે હું તમને બતાવું છું કે કાવો કેવી રીતના બને છે. પહેલાં તો તમારું નામ જણાવો. મારું નામ જીગર. હા હા. અને તમે અહીંયા આ કાવો પીવા માટે કેટલા ટાઈમથી આવ્યો? હું માનો 2 થી 2.5 વર્ષથી અમે અહીંયાથી ખાવા. આ બે ભવનાથ ખાવાની વિશેષતા શું છે? તમને તો બધા કાવો પીધેલો બરાબર, પણ એનો જે ટેસ્ટ છે ને એ સૂકો છે, બધાથી બેસ્ટ છે. અમારે ઘટે ને એવું કહેવાય ને ગુજરાતીમાં, આવો જ આ જેવો ટેસ્ટ એમ. ના, એ તો શ્યોર વાત છે, કારણ કે મેં પણ એકવાર ટેસ્ટ કરેલો છે, એટલે જ હું આજે બીજી વાર એમનો વિડીયો શૂટ કરવા માટે એકત્ર અહીંયા ખાવું પીએ છે, મોસ્ટલી અહીંયા જ પીવાનું એમ. જોઈએ ને એક મિત્રતા જેવા ભાઈ સાથે સંબંધ થઈ ગયો છે. જણાવો. સંતોષ, વડોદરા છે. તો તમને આ ખાવાનું છે ક્યારથી જાણો? 2 વર્ષ પહેલાં એક વાર કીધો હતો. ફરી પીવાના બનાવો આજે સ્પેશિયલ પીવા આવ્યા. રિક્ષાવાળા ભાઈ અમને અહીં લઈ આવ્યા, એટલે ચાલો તમે સ્પેશિયલ ખાવા આટલામાં એવું ભર્યા બહુ મસ્ત. એટલે એમને અમારા પ્રમાણે જ જોતું પ્રમાણે બનાવી આપ્યું એમને. ઘણી સારી ટેસ્ટ છે. આ બીજું પી રહ્યા છીએ, ફરી બીજો ઓર્ડર આપ્યો અમને. તમારું નામ જણાવો. મારું નામ ધાનક દીપક છે. મારા ફાધરનું નામ કરણભાઈ છે. આ કાવો બનાવવાની શરૂઆત તમે ક્યારથી કરેલી? 20-30 વર્ષ થવા એવા. એમાં મારા પપ્પા બનાવતા, એટલે મારા પપ્પાએ શીખડાવ્યું છે મને. તો 7 વર્ષ જેવું થયું શીખાને. મારા કરતાં પણ વધારે પપ્પા સારું બનાવે. ના ના, એ તો વાત બરોબર. અને આ કાવામાં કેટલી વસ્તુ પડે? આમાં હવે આદુ, ફોદીનો, તજ, લવિંગ, અળસીના પાન, દાડમના પાન, લીંડી પીપર, કાળો વલચો, કાળા મરી પાવડર, ગુંદાણા, એ બધી વસ્તુ એડ કરી કાવો બની જાય. અને આ જે તમારો જે સ્પેશિયલ મસાલો છે, હા, એ ઘરે લઈ જઈએ તો આના જેવો ટેસ્ટ આવે? હા, આના જેવો ટેસ્ટ આવે. 1 ચમચી ભરીને 1 લીટર પાણીમાં નાખવાનું, એને 15 થી 20 મિનિટ સુધી ઉકાળવાનું. પછી 1 પ્યાલીમાં લીંબુ અને નિમક સ્વાદ અનુસાર યુઝ કરવાનું છે. ઉપર તમારે આદુ ફોદીનો યુઝ કરવો હોય તો યુઝ કરવાનું, બાકી નહીં કરવાનું.
અને આ જે પાણી હોય છે ઉકાળેલું એની અંદર શું કંઈ નાખેલું હોય છે અલગથી? ગુંદાણા પાવડર નાખેલું હોય, ગુંદાણા પાવડર બ્લેક, એને કોફીના બીજ હોય ને એને શેકવાનો હોય, શેકીને પછી ધરવાનો હોય, પછી એના અંદર બીજા મસાલા એડ થતા હોય. અહીંયા જે લોકો આવે છે એને કાવો પી, અત્યારે આવે જે કડકડતી ઠંડી છે એમાં કાવો પીને એ કેવો અનુભવ કરે છે? કાવો પીને સામેથી એમ કે ઠંડી ઉડી ગઈ છે અટાણે શરીરમાં ગરમાટ જેવું લાગવા મળે કાવો પીને. જેને શરદી ઉધરસ જેવું કફ જેવું રહે એટલે કાવો પીએ. તો ચાલો મને પણ તમે કાવો પાવો અને જોઈએ કેવો ટેસ્ટ છે. ના બરાબર છે, જે નાખો છો ને એ જ નાખો. લીંબુથી ટેસ્ટ ના, એનાથી ટેસ્ટ બહુ મસ્ત લાગે. આ અંધારામાં એવું લાગે છે સિંહ પણ ક્યારેક આ ગિરનારી કાવાની મોજ માણવા માટે ભવનાથ તળેટીમાં આવી પહોંચતો હશે.